જય સ્વામિનારાયણ। હું સુનીતા બેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે રવાના વેજીટેબલ ઉત્પમા બનાવીશું। અહીં મેં 1 કપ રવો ધીમા તાપે શેકીને અડધો કલાક પહેલાં છાશમાં પલાળી દીધેલો હતો। ઝીણી સમારેલી ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ મરચાં, છીણેલું ગાજર, લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ, આ શાકભાજી બધી આપણે ઝીણી સમારી લીધેલી છે। છાશમાં પલાળેલા રવામાં આપણે એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ચીલી ફ્લેક્સ નાખીને આપણે ખીરાને બરાબર મિક્સ કરી લઈશું। પેન ગરમ કરવા મૂકી દઈશું। 2 થી 3 તેલના ટીપા નાખી પછી તેમાં 1 ચમચો ખીરું નાખીને આવી રીતે પાથરી દઈશું। રવાને શેકીને તે ઠંડો પડે પછી જ આપણે તેને દહીં અથવા છાશમાં આપણે અડધો કલાક પહેલાં પલાળી દેવો। જો આપણું એક સાઈડ શેકાઈ ગયું છે, હવે આપણે તેને પલટાવી દઈશું। રવો શેકેલો હોય એટલે તેની ચડતા વાર લાગતી નથી અને તે સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે। જો સરસ શેકાઈ ગઈ છે, હવે આપણે તેને પેનમાંથી લઈ લઈશું। આવી જ રીતે આપણે બીજા પણ ઉત્તપમ બનાવી લઈશું। રવાના ઉત્તપમ ઢોસાની દાળ સાથે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો।